શાકભાજી એ થઈ રહ્યું ને આ ડોહાન તો શાકભાજી લેવા મેકલી તો બધાને વાતો કરતા કરતા મોડા મોડા આવશે. અમે કોમે કર્યું ના કશું નહીં, મારે આખો દાડી બોલ કરવાનું. તો ડોહાન મેકલવા દે, હજી ટાઈમ તો નહીં. હું જાઉં ખેતરમાં, ડોહાન મેકલું ગામમાં. ડોહા ઓ ડોહા, બોલો. હું ભજન ગાય રાતે ભજનમ જતા હોય તો હોય ભજન ગાયાવાના તમે. અરે અમાર તો તમારા ભજન ગાતા એટલે વાત જ વરતી કે વાત સાચી હા, પણ હું આખો દાડી ભજન ચેટલો ભજન આ ખેતરમાં કોમ નહીં. ચેતનનું કામ થઈ જાય છે આપણે તો. હું ખેતરમાં ચાલ લેવા જાઉં હું, હા, અને તમે ગામમાં જો શાકભાજી ને એવું લઈ જલ્દી આવજો. શાકભાજી લઈ આવ્યો. ઓહો, હા તે લઈ આવ હેરા. પા ભૂલી ના જતા ને ભજનમાં ભજન ગાતા ગાતા જો ને ભૂલી ના જો શાકભાજી. ના ભૂલી જાઓ. આ થેલી લઈને જો તો શાકભાજી લેતા આવજો, ભૂલો ના. હા હા ના ભૂલે જ. ઓહો, અને વહેલા આવો તો શાકભાજી સમારી દેજો, પાછા હું આવીને મંગાડી. એ હાર વેટ. હા ઓહો, જોઈ તો હું આમાં જાણા આવું તાર હાથે મને જવા દે ખેતરમાં. અમે તો ના ભૂલો. અમે છે પાટણથી દવા લાવ્યા છે મગજની, એ જબરદસ્ત કામ આલે છે. અમે આ ડોશી કીધું કે આ પાડો પાઈ નાખજો. પાડા પાણ કીધું, પાડો છોડી મેળવા કીધું છે. પાડો છોડી મેળવા કીધું છે તારે. હું કે હાથમાં આલ્યું આ બધું આવું. હા, જાય લે તું. એ ડોશી કીધું પાડો છોડી મેળજો. જો લે ડોશી કીધું પાડો છોડી મેળજો, તે છોડી મેળવો. તન તો તાર નાચી ના એ ડોશી કહીને પાડો છોડી મેળજો. દવા લાવે છે મારતો છે મગજ ફરા. હું ચિંતા નહીં મારા. ગયા તરવા તું એ તમે ખરેખર પાડા જેવા થઈ ગયો છો. ત્યાંથી નહીં એકતો હું જો તરો આમ ડોશી કીધું છોડી મેલે. ડોશી કહીને જતી કે પાડો છોડી મેલે લે. એટલે તમે જતો કે માથામાં બધું બધું થોડું ના કહેવાના. આ ખાતા લગી નહીં. ડોશી કીધું તો કે પાડો છોડી મેલ્યો. ગમે એમ તારા મારતો ચિંતા ઊંઘું જ શકતા અમે. આ ઊંઘવા દે મન તો. હા ભજન ગાજે હાર હેઠ મને તો મજા આવે ભજન ગાવાની. દો તો ગાય ગાઉં ભજન ગાજે. રાતે અંધારી સતીને વાયા કયાજી હેજી મારા. હું પેલા જમાનામાં તમે ભજન ગાતા તે મારી શોખ વાત જ હતી. અને અત્યારે તો હું ભજન. અત્યારે તો લાવશી પેલું ડીજે કૂદ કરશી. હું મજા આવે. કોઈ મજા ના, પેલા જે મજા જ ના આવે. આ શિખર ડોહો કોને વાતો કરો ડોહા? હા બોલો. કોને વાતો કરો છો તમે? કોઈ પેલા જમાનામાં વાતો કરતા હતા કે ભજન પેલા મેં જબર કરતા હતા. તો ભજન અત્યારે ડીજે લાવો તો કૂદ કરું. ગામમાં જઈને આવ્યા તમે? ગામમાં જતા તો પાડો છોડવા કીધું. મને તો પાડો છોડી મેલ્યો. ડોહા પાડા છોડવાના નહીં કીધા તો સોને હવે હું મેલ્યું છે. હું હતું ડોહ્યો હું એમ કીધું તું ગામમાં જો તમે શાકભાજી લેવા હું ચાલ લેવા દો. આ ડોહો તમારે શું કરવાનો ભૂલો કરા? મારા મનમાં પાડો છોડવા કીધું. હું તો પાડો છોડી મેલ્યો. મારે હાવ ગુલકણીઓ થઈ ગયો હોત. પાટણથી દવા લાવીને થાચી તો મગજ તો ઠકોણો પડતો નહીં. અને આ પાડો તો બધી ચારે ખાઈ હેડે. જોજો શું કરવાનું મારા યાર. મેલીને મારે ચોય જવાતું નહીં. આ ડોહાના આ બધું અવળું કરે. મારે ગામમાં જવાનું કીધું તાણા જોવો ના. શું કરવાનું આમ એટલે તું એ ડોહાન જેવો થઈ ગયો હું ભેંસો બોઘાન બૂમો પાડું તો ચાર નહીં નાસી. પાડો છોડી મેલ્યો. ચાર લાયેલી પડી રહી. ચારે શું કરવાની? લ્યો આ ડોહાન વાયદે મેલીને જવું. તમારે તો ભેંસો ને ગાયો ભૂસ્યા મરી જાય. લે અને કોમમાં જવાનું કીધું તો કોમમાં તો જ્યાં નહીં.
હવે શાકભાજી લેવા જવું કું જોઈએ લે ભૂરી ખા હવે હાલ પાછા નીકળવા પડશે મારે ડોહા ડોહા ગામમાં જો શાકભાજી લઈ આવા તમે કા ભૂલી જો આટલું બધું કોઈ ચાને આયા તમે તમાર ડોસી હું ચમ આવું કરો હા ગોડા જેવું ડોસી છો તઈ હું ખબર નહીં પડતી તમને મારે ફક્ત તો ઘડીમ કોમ આલા ઘડીમ પડી જાય અરે પાટણ આ વખત દવા લેવા જો ને ડોક્ટર ને કેવું હારી આલો દવા ડોહા તો મગજ અવળું થઈ જાય હે પૂછું દવા હાથ નો હારી લાય હારી લાપી હે વખત તો આ ઘડી તમે ભૂલે તું કીધું કે ગામમાં જમ કીધું તું ગોમમાં જો શાકભાજી લઈ આવો હેડો હવે હું રોટલા કરવાનું કરું તમે જો ગોમમાં તો હેઠળ જો ખાવ પડી હું કીધું હું લાવવાનું કીધું શાકભાજી ગામમાં જઈને શાકભાજી લઈને આવું કાઢજો ગામમાં જઈને શાકભાજી લઈને આવું હા બોલતા જો ને એટલે ભૂલી ના છો ગામમાં જઈને શાકભાજી લઈને આવું હા જો બોલતા બોલતા જો શાકભાજી લાવું તમાર ભાવા એવી લઈને આવજો જો અને આમાં લાવું તમે જબલું હાલ છે જો ઠેલીએ ની હાલી તમે ભૂલી જો હા બધું જો બોલતા જજો પણ વાટમાં કોઈ હમું મળો તો પાછા ભૂલી ના જાવ તમે હારી યાદ રાખજો યાદ જરા મન તો અમુક દવા નહીં હારી લાવ્યો હા હારી દવા હોવો છો શાકભાજી લઈને ઘેર પાછા આવવાનું હોવો છો ડોશીએ કીધું શાકભાજી લઈને ઘેર આવજો ડોશીએ કીધું શાકભાજી લઈને ઘેર આવજો ડોશીએ કીધું શાકભાજી લઈને ઘેર આવવાનું ડોશીએ કીધું શાકભાજી લઈને પાછા ઘેર આવજો ડોશીએ કીધું શાકભાજી લઈને ઘેર આવજો એમ કીધું ડોશીએ કીધું શાકભાજી લઈને ઘેર આવજો શાકભાજી લેવા જવું છે દુકાન શું ચાલે કયો ભાઈ શાંતિ છે ગમમાં જવું છે ગોમમાં જવો તમે ચો આડે આ ડોશીમાં કોઈ વાદ્યોમાં ખાતા આવું ડોશી વાધી કાઢી તમે વહેલા વહેલા ડોશીઓમાં તો વહેલું નો આધાર છે બરોબર ઓહો મારા શાકભાજી લેવા આવજો તમારે વધી કાઢ્યું ઓહો તો તમે ખાઈ લેશો હા ખાવા થઈ ગયું જ છે ડોશી વાધી કાઢી તમારે એમ ઓહો હા જોતા શું ચાલે બીજું ભાઈ શાંતિ શા મારતો ઈંડા બેંડા ચલા ત્યાં એંડા તો એંડા બેઠો વાય વાયા નહીં ના એંડા નહીં વાય મકઈ વાય હતી મકઈ વાયતી મકઈ વાય સમાજો સારું ચીલી બોરીઓ ભરી મકઈ તો થઈ ખાસી બહમણ મકઈ થઈ જાય ઓહો ખરા હું જવું બધી કાઢી છે ડોશી નહીં હા ડોશીએ વધી કાઢ્યું છે અમે ખાવા જવું ખાવા જવું અમે ડોશીએ વધી નાખ્યું અમે ખાવા જવું ડોશી ઘેર વધી કાઢ્યું વધ્યો હા વાધી દીધું હો વધી કાઢી છે હા કોની ગાડી આયા ઓહો હા આ તાપ કેવો પડે છે ના પર કંટાળી ભૂલ્યા પેલી ભેસણ વાધી કોણ ભળ્યાઈ ના, સ્વાદી હારું, તો ઉતરકાનું ઊંઘવા થાય તાનું હાય થાકી ગયો કોમનો કોમ આખો દાડો આખો દા કોમ ના કોમ છે તાનું ખાઈએ અમે શાંતિથી હાલ હાલ આયા પોણક માંથી આ ગરમી માથે ચડી જાય બા ભાઈ ભાઈ ઊંઘવા દઉં છું તો હવે આવો તો શેતુરીનો ઓ આપણા પત્ર બહુ તડકો લાગે ઓહો. જો ઊંઘો કરી જાય ડોશી તારા બુટ આવજે હાલ હું વાહન કરીને આવું કોણ તમે જો વાહન બાહન કરીને પછી આવું ચોયો મારે જો જબરજસ્ત છે શેતુરીનો તું ચોયલા જેવું ઊંઘું છે તો લગી લાય ઘર છે તપસ એવું ધાબુ જમકુ બાપી ઊંઘ્યા છે જમકુ બાપે આવો આવો આ મારા ડોહો ગામમાં જ્યાં હે તે રાહ જોઈ રહી રોટલા બનાવે કોક શાકભાજી લઈને આવી એટલે શાક બનાવું કહું હું એ ખાધ્યું હા તમે કહો જમકુ ભાભીની જવા દે એ ચોયો હારો છે એ તો અમારે ચોયો જ નહીં હા બે હો ને અમારે તો સોયલો ઘણો હા ડોહો આવો એટલે બે જણા વાતો હા. કરો મારે રોટલા કરે ને શાક બનાવવું હતી તો બનાવું એટલી કરે તમે કહો ચોયો જ નહીં તમારે સોય નહીં અમારે સોય સારું હોય હું ખાઈને કહું એ ઊંઘવા જવા દે તમે અંગુર ના લેતા આવો મંગુ કીધું પાછળ આવો પાછળ આવે વાહન ગવારે છે એ બે બાપડી માર ઘોડ કેટલોય કોમ હોય બેસન બેસન જેટલું કોમ છે તારે. જમકુ બાપે હા એ ડોહો ભેગા થતા તમને ભેગા થયા તા પાછા એ શાકભાજી લેવા જવાનું કહેતા હતા ઓવત કહું બોલતા બોલતા જજો ભૂલી ના જો કે હારું બોલતો બોલતો જવું ગમે. તારું તારું રાખ્યું છે ગલ્લા વાળાને ખબર પડશે કે અરે ભૂલી જાય ને ઓહ. એટલે બોલતા બોલતા આયા ઈવન ખબર પડી જાય તો હા હું ઊંઘવા ને ચોયા આડોઈ ફરું છે હવે ઊંઘો અમાર ડોહોય ચાણા આમું શાક થશે કયો પછી કર હું લઈને આવું હવે ડોશી વાધી કાઢ્યું તે ખાવું છે અમને
કેવું સમાધાન હો તમે ક્યાં આયા ખાઈને કહું ઊંઘવા જવા દે શાતુજીના ચોયા આ ફૂવો ક્યાં આયા યા આ મંગો ભાઈ શું તમે જેટલી વખત સમજાવું આ બધું ભૂલી જામ જો હા મંગો ભાઈ સો મજામ હો મજા ભેગા નતા છે આપણે ભેગા થયા હું ખાઈને ઊંઘવા જવા દે શાતુજીના ચોયા તમે બધું પેલી એ કરો હો શાકભાજી ચો મેલી ના આયા તાને પણ તીરો અધિકારી ખાવાનું નતું મારા રોટલા કર્યા શાકભાજી તો ગલ્લા લેવા નહીં મેકલા તમને મને તો લેવા મોકલ્યા હા શાકભાજી લેવા જો આપણા મંગા ભાઈ ભૂસે નહીં મરવાન દાડા આયા મારા કે મુકો ડોશીનો અધિકારી ખાવા જાઉં હું તો રોટલા એકલા બનાયા તમને કીધું કોક શાકભાજી લેતા આવો બોલતા જજો તમને નતું કીધું ના મને તો ખબર નહીં કશું એવું લે ભૂલી જો શું કરવાનું પાટણ થી મંગાભાઈ દવા લાઈ અને હવે થાચી જઈશ શું કરું કે અડોહાન મારું કરવાનું ભૂલી જાય દાખલ કરવાનું મારે હા દાખલ કરો તમે વાતો કરો ડોહન બે હું જઉં હવે કઢી બળી બનાવ હું કરું કે ડોહાના વાયદે રહે તો પૂછે મરી જવાય શું કરે મંગાભાઈ કયો પાપડ થઈ ગયો ડોહો તો સારું કરજો હું કંટાળ્યું ડોહાથી હવે તો રોજ કેટલું કે કરવાનું ડોહાને કઢી બનાવું અને પેલા ખાઈ લો પછી બધી ગટી આલવી તારા ખબર પડશે હવે ઘડી ઊંઘવા જા દે મને જમતું નીકળ ઊંઘમાં તો બાપા બહુ ગરમી પડે હે કંટાળે ફોન કરીને ખેતરનો જઈએ ઘડી કે આડો પડીએ જમકું બે થોડી વાતો કરીએ પછી ઊંઘીએ કરવાનો કંટાળા જમકુને છે ખાધું જ નહીં અને તો પાલી ગયા છીએ એઓને ખાધું જ નહીં હાય ફોન કરીને આવી દો હા માસી આવો આ તો માં મંગુસા હા ઓવા માસી છે એમાં એ મંગુસા ઉભા એના બેસો બધો હા આ કેવું પૈસા ડોસી એ મારો કશું વાત કરતી નહીં માસી બધો એ માસી ના થોય ડોસી માસી આ છે ડોસી પછી મોટા દવાખાને લઈ જાવ ના ડોસી ચો જઈશી કા ડોસી આ માસી આ છે જો માસી ઘણું બોલાવો માસી ના તો માં મંગુસા તમે ડોહા સમજાવો આમ તો કોઈ ખબર નહીં પડે ડોસી સા મારી મજા આજે મને તમાર ડોસી ઓવા અરે મોકા માસી આ તમે તને કહેતા નહીં તારા ઓય ચોય લઈ જોઈ મારા મગજ હમણે દવા થઈ રહી હમણે મોટા દવાખાને લઈ જાવ પછી જો ખાડું દવા બતા મારા ઘરે તો ભૂલી પૂર વધી ખાઈ લીધું આ હાલ કઢી બનાવી કે હું તો બાજી રોટલા કર્યા અને મંગોભાઈ બાપા આયા કે ચમ ઊંઝો મૂકો ડોહો ગમમાં જાય ને તો શાકભાજી લાવો એટલે શાક બનાવું બનાવવા ડોહે ખાલી માલી આયા કે ડોસી ખાધું રોધ્યું ના હું રોધ તાર હાલ વળી દહીં પડી હતી ને તે કોઈ કઢી બનાવવા દે તમે ડોહાના ભૂલકણ્યું ટેલ જઈએ નહીં કંટાળા નહીં હું તો કંટાળી જઈ ડોહાઈ દવાઓ લઈને થાચી કે પાટણથી દવા લાવું ડોહાને પણ ભૂલી જાય મને કે ફઈ ને માસી ને આવું બધું બોલવું અવળું હોય એને સહીનું કરવાનું હું કરશે તાન જમવું હું મંગાભાઈ ને જ કહેતી કોણ મગજ પૂછું પેલું એ થઈ જાય એવું કરવાનું ભૂલી એ જોઈએ એવું એ સોયલા ઊંઘવા હતા ને કે તું આવજે તે હું કહ્યું કોમ પાલીને આવું તે મન કે સોયલા ઊંઘો ડોહો બે જણા હું રોતવાનું કરું તાન કહું તે બેઠા તા બાર ચાલ લેવા જઈતી મીએ તમે કોમ પાલી જાઓ બધું હવે કોમ પાલી જાય શેતરનું બધું ચાલ્યા કરો અમારે શેતરનું કર મારે કઈ કરવાનું થાય ડોહાન તો જે કહું એવું કરીને આવું કરવાનું કયો અમારે આ તો ઘઉં ગુજરાત બાંધ્યા. ડોહાન બીજું કોઈ ના રાખ્યો આવું કરવાનું ડોહો મારો મને હેરાન કરી નાખો કયો આખો દાડી ડોહાને જો મેં એકલું હંગાત રાખું ને તો કોમ કરું જો ઘેર મિલાવે ને તો આવું કરી નાખું સાચી વાત રોશનવા લેતા હા. છે ઈવન ચેડી આપે ચેલું પેલી બેસો ચાર નાખવાનું કહું ને તો ચાર ના નાખવું કરું પાડો છોડી મેલ્યો વળી એવું કરવાનું પાડો ઉપરથી વધુ કામ તારું વધારે મેલું કયો એવું કરું પછી ગરમી એ બહુ પડે હા પત્રો તપી એકલા તો હોય સોયલા તો કહું ઘડી કાઢો પડીએ પછી હારો વાયરો આવે ઓ બાર તમાર હારો આમાં તો સોયલો નહીં એકલા હોય આબુ પડે સારું હોય તો વાયરો એ ડહ ની તો અટતોય નહીં ને અને અમારે તો ડોહો એવા તે કશું કોઈ ક્લિયર નહીં કરતા કે હવે શું કરશો તાન ડોહો હું વળી હવે તાન
આ ડોહો કોક ખાઈ નાખેલું હોય ને અવાજ ચીડિયો આમાં આવી. ચીડિયો આવે પણ ડોહોમાં તો સોણમાં કોક ખાઈએ જાય હારું હારું હા કશું રવાય નહીં રહેતા હો ખાવાનું તો પાછા જબરા હું ખાવા દે બાપા એમ કરીને કોઈ વળી તમારે ઘેર આવું તોય ખાવા બેહી જાય પાછા બેહી જ જાય એના ઘેરે તમારે બેહી જાય એવું નહીં કોણ ઘેર ખવાય કે ના ખવાય એવું નહીં વિચારતા કઈ વાર જેટલું વધ્યું હોય અમે જીએ મારે હલડ આવે ને ઘરે કાઢા પડે તમારે ડબ્બો ચો ઊંઘવા દે વાહન તો હવે તો મારે આવું ના આવું લઈ જવા ડોહાના અલરમાં તાર મજા બાપા હલડમાં પહેરી જાય મારે તો વખો આવી જાય ના આવે હા હારી મજા આવશે ના તો બાપા હવે તો તમને હારસી પાછા આવીને તો હું હારી પણ ના ભૂલી જાય ને ચો ખાત બાત મર ગાલ દે મારે તો ઉપાધિ થાય નહીં નહીં ગાલે મારે ભેંસો પાવી છે ચીતો અરે આ ઊંઘી રાખ નહીં લેવા આપણે હલડ નહીં આવતું હા તમે આ ડોહા બાપા બે બેન તમારા મગજ એવું ના થઈ જાય હેડો લડાવે સડો કે મહા હેડે બેહો કે જો ભૂલી ગયા પાછા યા ભૂલી ગયા હવે મહા ખાઈ ભાઈ જવા ચિંતા ના બાહો કરજો ના થવું કેમ તમારા ભાઈ બનશે ભાઈ બન માહો થતો છે ભાઈ બનો તમે ઓવા અરે મારા ચો મગજ કોમ આવો તમે તાર તે રહું નહીં ના હવે ઘેર જઈએ લડાવે છે તમારા ઘેર જોયું ઓહો હારું જોતા રાડો હેરાન કંટાળે ઓ કોયા કોયા ઉડું ઉડું વાપરા છે સાચી વાત આવડું ને આવડું લોહી કૂટે છે પછી ખબર નહીં પડે આ ડોસી બાબડી મળી જાય કોમ કરી કોની ઘરે હતા ને અમે જઈએ હાર આવજો ના હા હા અમે હવે અલગ બલરમાં જઈએ આપણો ઘરે કહેવા આવ્યા હોય પણ હું દેખાય તો અને બાપડોને દુઃખ છે ડોહો અવળું ને અવળું બોલતો છે બાપડો ડોહો તો મારા છે ઓગણામાં હમું રવા દેતો નહીં બધું જો હોય ધોકોન બોકોન નાસી નાસીને મેલ્યો ડોહે ડોહા ખાવા હેડો હવે ખાવા જવાનું હા હવે હેડો ઘરમાં ચોકન વિવાહ આયા પાછા પીવાની હા ઘરમાં ખાવા હેડો હું પાડે પાણી પીવડાવતી આવું ડોશી કે હા કે વિવાહ જવાનું છે તે લુકડો તો પહેરેલો જ છે બૂટ પહેરવા બાકી છે અમુક કુના વિવાહ છે ડોશી કે વિવાહ જવું છે અમુક કુના વિવાહ શિકાર આવે છે આ ડોહો શિકાર મારો ચો ઘરે બેને તમને પેલા ભગાજી જેવું મગજ થઈ ગયું કો તાપ પડે છે વધારે પણ હલર આવી ગયું ખેતરમાં લડો લડમાં અને આયે વચ્ચે વચ મેલું નવાનું લાઈન માં ગાલ દીધું નહીં કોઈ અને તડકો લાગતો બહાર વેલતા હોય તો એ તપી જાય ઉડું લાય થઈ તું નહીં લે મારા બંડી પહેરવાની ઉપર લે હેડો હું તો નહીં ઉપાડતી લડન ભાઈ હલ્લર આવે છે આજે હલ્લર વાળો આના ડોહો મારો શિકાર ખબર પડતી થઈ આમ પગ ઉપાડો આમ પગ પેલું હલર આવીને ઊભું થઈ ગયું હેડો પેલો ખટકો રાખીને તાન પેલા એંડા કઢાવા આવી જાય ને મજૂર આવીને બેહી રહ્યો છે મજૂર આવી જશે હવે હેડો ખટકો એક મજૂર મળ્યો છે હલ્લર વાળો એ જીકે આવ્યો છે આવ્યો છે કઈનું કઈ મેલી વાન કેમ નહીં આવ્યો હે વિવાહ કરતી હતી ડોશી શું કહેતી તું કોક વિવાહ કરતી હતી હડા વિવાલે હડાઓ ઘેર પાછા હોય પાછા કેમ? ચીચડી આયા હો નામ કોણ વિવાહ આવી કેવો તમે પાછા વિવાહ નહીં કહેતી આ ઘૂંટડી આપણે તો ખેતરમાં હોય ને ડોહા શું કહેતી હતી શું કહેતી હતી ઘરમાં હેડા ખાવાનું હિમ કહેતી હતી ખાવાનું હેડા ના કહેતી હતી? ઓહો મને એના પાડાને પાણી પીવડાવવા જઈશું તમને તો ખાવાની કોઈ બધું અવળું નવળું હેડા હવું કરવાનું ખાવાનું કીધું તો ખાઈ બેહો હા બેટા બેસો ને તમે શું કરશો આખો દાડી કોમે કરીને મારું મગજ ખરાબ કરી નાખો છો. અને ભાઈ બોલે જ્યાં ડોશી થાવ છું ને આખો દાડી હું લોહી પીવો છો મારું તમે આખો દાડી ડોશી તો એમ કે તું એ તારા ભાઈ છે જેને ફુવો છો જે ભાડો છો ભાઈને ફુવાને અરે મારા નોટ ભયા હતા નહીં ખાવા આવું જો મત તારા બાર નહીં આવું જોઈએ તો મારા તો ખાઈ લો. મગજ ઠેકડા દવા થઈ તારું મગજ તો ઠેકડા આવું થઈ નહીં ખાવા જો હો રોટલા ભેસણ ખવડાવવા આલું નહીં તો પણ કોમ દવા આલે તો મગજ ઠેકવાના મારા કોક દવાઈ નહીં હાલવી હવે જો તો તારા મારામાં ખાવાની આલો આખો દાડી તમારો સમજાઈ થાકા તો કાઈ કરી નાખો હો મને નહીં જાય તો કૂતરો નાહી દઉં શું કરું પડું એકલા બાર ઉપર જો તો તારા નહીં આવું ખાવા જો તારા મગજ ઠકોણો થશી તમારો જો પણ
મારા ચો મગજ ઠેકોણ હતું એ તાર આખો દાડી તો હું ડોહા તમારું હું કઈ કઈ તો થાચી. આ ડોશીએ ખાવાય ના લ્યો ડોશીએ ખાવાય ના લ્યો શું કરવાનો ડોશી ખાવાય નહીં હાલતી બેઠેલો ઉભો નાખ્યો ઊભો થા ના કે ના મારું શું કે અમે શું કરવાનું આ ખાવાય હાલતી નહીં કેવી જીવવાનું કે તમે ભૂલી જાઓ ને પણ મારું મગજ ભગવાનને હું કર્યું મગજમાં શીખર હવે મારા મગજને શું કરવું મારામાં હા ભગવાને મગજ એવું નાખ્યું મારા હું કરવાનું કયો આમ અને ડોશી કે તમે ભૂલી જાઓ અને હું કરું મારા મગજ એવું છે શું કરું હું એ કે આમાં કોકને કહેવું દવા હારી લઈ આવે તો મગજ ઠેકોણ રહ કોનું કહેવું આમાં વાહ જીજે તું